બ્લેચરમાં આગળ વાત કરીએ તો સાયલામાં ઉર્જા મંત્રીને લાઇટ બિલ બાબતે લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. ભાજપના ઉપમુખ્યમંત્રી ગભરુભાઈ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. તો લાઇટ બિલ આપ્યા વગર પૈસા ઉઘરાવતા હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. તો આ સાથે ટ્રીપ આવે ત્યારે 15 ગામોની વીજળી બંધ થવી પડતી હોવાની રાવ પણ સામે આવી છે. ધાંધલપુર ગામે અનિયમિત વીજળી મુદ્દે હવે પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. આખો જે ખેડૂત બે રે લાઇટ ની વાટે, કઈ પીનું પીવે નહીં, કઈ એક વાત તો થાય, પાણી દોરિયામ દોરિયામ રહે. મહિનો બે મહિના થાય એટલે લાઇટ બિલ આવે સીધા ગામમાં, ફોન કરે નંબર હોય એટલે આવો લાઇટ બિલ ભરી જાઓ. બિલ કઈ નહીં આપવાનું, તમારે પાણી આવે છે, લાઇટ આવે છે કે નહીં આવે કઈ નહીં, સીધું બિલ ભરી જાઓ. બિલ ભરવાનું છે 2500 રૂપિયા છે, તો 2000 રૂપિયા છે, તો 3000 રૂપિયા છે, અને કોઈને રીડિંગ જોયા આપવાનું, કોઈને પાણી હોય એને વપરાતું હોય તો એને સીધું પછી વધારે વ્યાજ ચડાવવાનું, વ્યાજ ચડાવીને બિલ આપવાનું. તમને આટલા ટાઈમ નથી ભર્યું, તમને વ્યાજ ચડાવીને આપવાનું. એટલે જરા ખરાખરા પીજીવીસીએલ ની તો એટલી બધી દાદાગીરી છે કે એને કોઈ કેમ કઈ નથી, કઈ એકતા સરકાર કે કોઈ કઈ હબન સમજણ નથી પડતી એમ, અને જબરજસ્ત દાદાગીરી એમ. કોઈ પણ વસ્તુ કોઈ ટાઈમે નહીં, તમે કોઈને કોઈ કોઈ ફોન ઉપાડવાના નહીં, પદ અધિકારીના નહીં પણ સરપંચ હોય, તાલુકા પંચાયત સભ્ય હોય કે જિલ્લા પંચાયત સભ્ય, એના ફોન ન ઉપાડે તો સામાન્ય આમ પબ્લિકના શું ઉપાડવાના છે એમ. એટલે જવાબ જ ન મળે તમને, કોની હેલ્પર સહિત ન તમને પેલા પ્રથમ તો ખબર પડે. ગઈ ગમે એમ પૂછો તો કે ઓલો આવશે, ઓલો પ્રાઇવેટ જેમના માણસો રાખેલા છે એ જો તમે કહો પૈસા આપો તો એ કરી જાય, નો પૈસા આપો ન કરે. રજૂઆત ઘણી બધી કરેલી છે, અને બીજી વખતે મેં તો 15 તારીખે બીજો ફરીને વ્યવસ્થિત બધો કાગળ લખ્યો ઉર્જા મંત્રી કે ભાઈ તમે જોવો આવી રીતે હાલે છે અહીંયા, તો જે થાય બીજું શું. મેં અહીં ધાંધલપુરમાં 5 વર્ષ પહેલા જમીન લીધેલી, હજી સુધી મને ટોટલ એક બિલે મળ્યું નથી, અને 5 વર્ષમાં એકે વખત મેં રીડિંગ કરવા આવે એ પણ જોયેલું નથી, અને બિલ જ્યારે પણ આવે ત્યારે બધા એને પાવતી ફડાઈ જાય છે, કોઈ લાઇટ બિલ બિલ આપતું નથી જીવીસીએલના, પણ એમણે પણ કોઈ રિસ્પોન્સ આપ્યો નથી. એ રજૂઆત કરે પણ લગભગ 1.5 વર્ષ થઈ ગયું, દર 2 મહિને હું રજૂઆત કરું છું, સાહેબને ફોન કરું છું, મારી પાસે રેકોર્ડિંગ પણ પડ્યા છે, પણ સાહેબનો કોઈ સારો રિસ્પોન્સ કે કોઈ જવાબ આપતું નથી પીજીવીસીએલમાંથી. એ તો આ શું છે લાઇટ. ભાજપના ઉપપ્રમુખ ગભરુભાઈ દ્વારા લેખિતમાં રજૂઆત પણ કરવામાં આવી છે. વધુ પૂછે કે અનેક આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. લાઇટ બિલ આપ્યાની જો વાત કરવામાં આવી ત્યારે ચૂપ આવે ત્યારે 15 ગામોની વીજળી બંધ કરવી દેવામાં આવે છે તેવા આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે.